પહેલા બીજે ગયા હતા પણ હમણાં સંતોષકારક કામ ના થયું પણ અહીંયા આયા પણ નિશાદ માટે જ કર્યું હતું પણ અમારે એની 3-4-5 દિવસ બગાડ્યા કઈ કામ ના થયું પણ પછી અમને આયુષભાઈ પટેલ ખરા ને હા એને રિસ્પોન્સ આપે તો પછી સારો આપે તો આયુષ પટેલ ના સારો તમને ખબર છે વિઝિટર વિઝા ઘણા એવા વિડીયો બી જોતા હશો કે ના મૂકશો ના મળશે નહીં થતા એવું તમે બી જોયા હશે ના જોયા હતા તો તમને ટેન્શન થયું હશે યાર આપણું મને થોડું થયું એટલે અમારી પર પુષ્કળ વિશ્વાસ હતો ભરતસિંહ અમે ખુશ છીએ ને અમે બી કોઈ ગમે તે જાય તમે એમ કહીએ તમે એકવાર આમને વિઝિટ કરો જો કેરમાં તમને યોગ્ય ના લાગે ને તો તમે ખાલી પછી કહેજો પણ એ આવીને જાય ને તો ફરી ક્યાંય નહીં જાય એ વાત નક્કી एक दफा फिर हम आपके साथ जुड़े एक और हमारे कनाडा जाने वाले पेरेंट्स को लेके जिनको वीजा लगा है उनके सन वहां पे पढ़ रहा है जिनको केयर इमिग्रेशन नहीं वहां भेजा था उनके बेस पे उनके पेरेंट्स को केयर इमिग्रेशन ने वीजा करवाया केयर इमिग्रेशन की सारी प्रोसेस उनको कैसी लगी ये सारी चर्चा करेंगे ये जो कस्टमर है हमारी कलोल ब्रांच से बिलोंग करते हैं आगे का जो वीडियो रहेगा वो हमारी लोकल लैंग्वेज गुजराती में रहेगा तो वीडियो ने आगे बढ़ाइए भरतसिंह કેમ છો બસ મજા આવે ભરતસિંહ થોડો તમારો પરિચય આપો ક્યાં રહેવાનું શું કરો છો એકચ્યુઅલી અમે ગાંધીનગર રહીએ પેથાપુર મારું નામ ચાવડા ભરતસિંહ છે મારા સનનું નામ નિશાંતસિંહ ભરતસિંહ છે જેને અહીંયાથી અને આપણો ધંધો છે સ્કૂલ વર્ધીનો ટ્રાન્સપોર્ટેશન એવું છે બરોબર છે નીતાબેન તમે હાઉસવાઈફ છો ના હું કરું છું સ્કૂલ એટલે મા બાપ બે વર્કિંગ છે તો ભરતસિંહ અને નીતાબેન જ્યારે અહીંયા ફાઇલ મૂકવા તમારી આવ્યા એટલે કલોલ બ્રાન્ચ ઉપર મૂકી ડોક્યુમેન્ટની સર્ટન પ્રોસેસમાં ગયા તે અને પછી વિઝા આયા સુધીની કેરની પ્રોસેસ તમને સર્વિસ બહુ મસ્ત લાગી સર કેવું પડે કાકા અમે પહેલા બીજે ગયા હતા પણ હમણાં સંતોષકારક કામ ના થયું પણ અહીંયા આયા પણ નિશાદ માટે જ કર્યું હતું પણ અમારે એની 3-4-5 દિવસ બગાડ્યા કઈ કામ ના થયું પણ પછી અમને આયુષભાઈ પટેલ ખરા ને હા એને રિસ્પોન્સ આપે તો પછી સારો આપે તો આયુષ પટેલ ના સારો એ બી જોડે જ ગયા હતા સર બંને બી જોડે જ હતા અહીંથી હા એટલે બહુ મસ્ત લાગ્યું એટલે પછી હવે જો કેરની વાત કરીએ નીતાબેન તમારી લેંગ્વેજમાં જો એને સમાવવાની વાત કરીએ કે એક વર્ડમાં તો તમે કયો વર્ડ આપશો બેસ્ટ સર્વિસ છે બેસ્ટ સર્વિસ બહુ સરસ છે એમાં અમે અત્યારે જીલ મેડમ નો બી ખાસો સપોર્ટ તરત એની ટાઈમ કોઈ એનું કદી એમ નહીં કે ભાઈ નહીં થાય નહીં બહુ મસ્ત રિસ્પોન્સ મળ્યો છે એમનો થેન્ક યુ વેરી મચ વોટ્સએપ મેસેજ બી કરું ને હા તો તરત રિપ્લાય જ્યારે ફાઇલ મૂકી હતી ત્યારે તમને ફાઇલમાં અવારનવાર અહીંયાથી આપણને ખબર ક્યુરિયોસિટી હોય ફાઇલ મૂક્યા પછી વિઝા થશે નહીં થાય તો અહીંયાથી તમને સ્ટેટસ આપવામાં આવતા હતા બરોબર કે ભાઈ તમારી ફાઇલ પ્રોસેસમાં છે ના પણ અમને સંતોષકારક અમને એમ હતું કે થઈ જ જશે કાકા અહીંયાનો પણ અત્યારે તમને ખબર છે વિઝિટર વિઝા ઘણા એવા વિડીયો બી જોતા હશો કે ના મૂકશો ના મળશે નહીં થતા એવું તમે બી જોયા હશે ના જોયા હતા તો તમને ટેન્શન થયું હશે યાર આપણું મને થોડું થયું એટલે અમારી પર પુષ્કળ વિશ્વાસ હતો ભરતસિંહ કે ના ભાઈ કેર તો મને કરાઈ આપશે થઈ જશે ખરું એમને સંતોષકારક ભરતું કે થઈ જ જશે મને થઈ બી ગયું હા બંનેનું કીધું હતું નિશાંતનું બી કીધું કે તમારે આનું કઈ પ્રોબ્લેમ નહીં થઈ જશે ચિંતા ના કરો નિશાંતનું તો અમારે ખરેખર બહુ ફાસ્ટ થયું હતું હા એનું જલ્દી થયું હતું અમારે કેવું થયું હતું એની ફી 15 દિવસમાં એનું બધું આવી ગયું ને અમે ખરેખર આગા પાછા થઈ ગયા કે હવે અમારે અચાનક ફી ભરવાની આવી ગઈ છે ડેટ આવી ગઈ છે એવું થયું હતું ને તો પણ ના તો બી થઈ ગયું મસ્ત થઈ ગયું એ જાણીને બહુ જાણે તમારે કેટલા બાળકો છે બસ એક જ છે હવે તો પછી તમારે કેનેડા જવાનું બને જ છે ભરતસિંહ બને જ છે ભાઈ બહુ જ અમને જાણીને આનંદ થયો 10 માંથી પોઈન્ટ સ્ટાર ભરતસિંહ આપવાના હોય માર્ક્સ તમે તો છોકરાઓને લઈ જાવ છો અમારે મલ હા એટલે માર્ક્સ આપવો હતા આજે ભરતસિંહ કેટલા આપ્યો અમને 10 से 10 સર થેન્ક યુ નીતાબેન કામકાજ બહુ મસ્ત છે થેન્ક યુ અમે તો એક્ચ્યુઅલી બધાને બહુ કહીએ છીએ અમે ખુશ છીએ ને અમે બી કોઈ ગમે તે જાય તમે એમ કહીએ તમે એકવાર આમને વિઝિટ કરો જો કેરમાં તમને યોગ્ય ના લાગે ને તો તમે ખાલી પછી કહેજો પણ એ આવીને જાય ને તો ફરી ક્યાંય નહીં જાય એ વાત નક્કી વેરી ગુડ થેન્ક યુ વેરી મચ ભરતસિંહ તમારો પાસપોર્ટ 2033 સુધી વેલિડ છે અને વિઝા પણ 2033 સુધીના મલ્ટિપલ છે બરાબર 10 વર્ષના મલ્ટિપલ કેનેડાના વિઝા કોંગ્રેચ્યુલેશન્સ થેન્ક યુ સર એટલે તમને 10 વર્ષ સુધી અત્યારે ઘણી વખત સાંભળવામાં આવે છે કે કેનેડાએ વિઝા ઓછા કરી રહ્યા જે સાચું છે
1 યર 2 યર 6 મહિના કે 10 વર્ષ એવી જરૂરિયાત મુજબ આપશે. પણ અમારા આ જે કસ્ટમર છે એમના પાસપોર્ટમાં વેલિડિટી સુધીના વિઝા છે. નીતાબેનના 2033 સુધી પાસપોર્ટ વેલિડ છે અને 2033 સુધીના છે, 10 વર્ષના મલ્ટિપલ વિઝા છે. તમે કોંગ્રેચ્યુલેશન્સ. થેન્ક યુ સર. જાઓ તમારા બાળકને મળો ત્યાં, એની પ્રગતિ જોવો, એની જોડે થોડો ટાइम રહો, એવી हमारी ढेर सारी शुभकामनाएं. ऐसे ही और क्लाइंट्स, पेरेंट्स और स्टूडेंट की जर्नी केयर इमिग्रेशन आपके साथ शेयर करता रहेगा. अगर इस चैनल को लाइक और सब्सक्राइब नहीं किया तुरंत कीजिए. थैंक यू वेरी मच फॉर वॉचिंग द वीडियो.